આજના વિડીયોમાં આપણે કોલરવાળા ડ્રેસનું કટિંગ કેમ કરવું એની એકદમ સહેલી રીત જોશું અને આના પછીના વિડીયોમાં કોલરવાળો ડ્રેસ કેમ સિલાઈ કરવી એ પણ જોઈ લેશું. તો આ ડ્રેસનું માપ છે અને આ માપથી આપણે ડ્રેસ કટિંગ કરવાનો છે. તો સૌથી પહેલાં આડું અવળું કપડું હોય તો એના માટે એક સીધી લાઈન ઉપર પહેલાં લગાવી લેવાની અને એના પછી બીજી અડધો ઇંચ નીચે એક લાઈન લગાવી લેવાની, કેમ કે ઉપરનું કપડું અડધો ઇંચ સિલાઈમાં જશે એના માટે. એના પછી લંબાઈ માપ કરી લેવાનું અહીંયાથી. તો આની 40ની લંબાઈ છે તો નીચે સુધી 40 આવે એવું જવા દેવાનું, પણ આ અસ્તરવાળું ટોપ છે એટલે આમાં થોડું ટૂંકું હશે તો ચાલશે, એટલે 38.5 સુધી આમાં લંબાઈ આવે છે. અસ્તરમાં લંબાઈ 1-2 ઇંચ નાની રાખવાની મેન કપડા કરતાં, તો આમાં 38.5 છે તો બરાબર 2 ઇંચ નાની થશે. એના પછી આ ઉપરથી આર્મોલ ઉતારવા માટે અંદાજે અત્યારે 6.5 પોણા 7 જેવું રાખી દઈએ છીએ નીચે. એના પછી આપણે આના સાઈડ કટ 20 ઇંચ નીચા રાખવાના છે, તો 20 ઇંચ પર એક માર્કિંગ કરી દેવાનું અને 13થી 14 ઇંચ પર આપણે આની કમર આવશે તો કમરનું એક માર્કિંગ કરી લેવાનું. આ ત્રણે માર્કિંગ કરી અને એક સીધી લાઈન પહેલાં કરી લેવાની. આ 3 માર્કિંગ થઈ જાય એટલે પછી છાતીનું માર્કિંગ કરી લેવાનું. તો આમ તો 35ની છાતી છે આની, તો એમાં આમ તો એકદમ સ્કિન ફિટિંગ જો જોતું હોય તો છાતીમાં અને કમરમાં 3-3 ઇંચ લૂઝિંગ છોડવાનું અને સેજ લૂઝ જોતું હોય મતલબ માપમાં કમ્ફર્ટેબલ તો 4 ઇંચ લૂઝ છોડવાનું. તો આમાં આપણે 4 ઇંચ લૂઝ છોડીએ છીએ, તો 35માં 4 ઉમેરશું તો 39 ઇંચ થશે અને એનો ચોથો ભાગ 9.5 ઇંચ થશે, તો 9.5 ઇંચ પર માર્કિંગ કરી લેવાનું અને 1.5 ઇંચ એક્સ્ટ્રા સિલાઈ માટે ક્યારેક લૂઝ કરવું પડે તો એના માટે અંદર કપડું છોડવા માટે રાખવાનું. કમરમાં પણ એમ જ 30ની કમર છે તો એમાં 4 ઇંચ લૂઝિંગ છોડીએ તો 34 ઇંચ થાય અને 8.5 ઇંચ એનો ચોથો ભાગ થાય 34નો, તો 8.5 પર માર્કિંગ કરી અને 1.5 ઇંચ માર્જિન છોડી દેવાનું. પછી આમાં 20 ઇંચ નીચે સાઈડ કટ છે તો આમાં હિપ્સનું જે માપ હોય એમાં 1થી 2 ઇંચ લૂઝિંગ છોડવાનું. તો આમાં 37ની હિપ છે તો 1 ઇંચ આપણે આમાં લૂઝિંગ છોડશું તો 38 ઇંચ થશે અને 38ના ચોથો ભાગ 9.5 ઇંચ થશે, તો 9.5 પર એક માર્કિંગ કરી દેવાનું અને અહીંયા 1.25 ઇંચ જ એક્સ્ટ્રા માર્જિનનું છોડવાનું. અહીંયા ઉપર બંને જગ્યાએ 1.5 ઇંચ છોડવાનું. એના પછી શોલ્ડરનું માપ કરવાનું, તો આનું જેટલું શોલ્ડર હોય એટલું રાખી દેવાનું. તો આનું 14.5 ઇંચ શોલ્ડર છે તો 7.25 ઇંચ રાખી અને માર્કિંગ કરી લેવાનું અને આ આર્મોલ માટે થોડી ક્રોસ લાઈન અહીંયાથી કરી લેવાની અને આ ગોળાઈ આપી દેવાની. પછી આ ગોળાઈ પર આપણે આર્મોલનું માપ કરી લેવાનું. તો આનો આર્મોલ આમ તો 16 ઇંચ છે, તો અહીંયાથી લઈ અને અહીંયા સુધી આ જે આ નીચેની લાઈન છે ત્યાં સુધી 16 ઇંચ થવું જોઈએ, એટલે 16ના અડધા કરી દેવાના 8 ઇંચ, તો 8 ઇંચ થવું જોઈએ. તો આમ તો 7.5 ઇંચ થાય છે તો 5 ઇંચ અહીંયાથી થોડું નીચે ઉતારી દેવાનું છાતીનો ભાગ, એટલે આ બરાબર આવી જશે. અને જો વધારે થઈ જતું હોય તો થોડું ઉપર લઈ લેવાનું એટલે આર્મોલ બરાબર થઈ જશે, મતલબ 8 ઇંચ અહીંયા આવવું જોઈએ. હજુ 7.5 જ આવે છે તો હજુ થોડું આપણે નીચું ઉતારી દેવાનું. હવે 8 ઇંચ થઈ જશે. ફરીથી એક વખત અહીં નીચેથી માપી લેવાનું અને આ થોડું વધારે થઈ ગયું, એટલે 8 ઇંચ જ્યાં થતું હોય ત્યાં સુધી આપણે આની ગોળાઈ ઉતારવાની. તો આ હવે આટલી બરાબર આવશે, હવે માપવું નથી. તો આ બધા ખોટા નિશાન છે ઉપર નીચેના, આ વચ્ચેવાળું સાચું નિશાન છે. અહીંયાથી 8 ઇંચ આવશે, હા 8 ઇંચ આવી ગયું બરાબર. હવે અહીંયાથી આપણે ગળાની પહોળાઈ 3.25 થી 3.5 ઇંચ લેવાની. તો અત્યારે આપણે આમાં 3.25 ઇંચ લઈએ છીએ, સિલાઈ આવશે એટલે 3.5 ઇંચ થઈ જશે અને 1/2 ઇંચ આપણે માર્કિંગ કરેલું છે ત્યાં આપણે અહીંયાથી ક્રોસ આમ આપી દેવાનો 1/2 ઇંચનો. શોલ્ડરવાળું પેલું કોલરવાળું બ્લાઉઝ છે એટલે સીધું રાખીએ તો પણ બહુ વાંધો ના આવે, પણ આમ ક્રોસ કરીએ તો વધારે સારું ફિટિંગ આવે. પછી આપણું આ જે સાચું માર્કિંગ છે ત્યાંથી કમર સુધી આ બંને માર્કિંગ મેળવી દેવાના અને ઉપરથી પણ એવી જ રીતે. પછી અહીંયા કમરથી નીચે સાઈડ કટ છે ત્યાં પણ બંને માર્કિંગ મેળવી અને એક સીધી લાઈન કરી લેવાની. અને પછી અહીંયા જેટલું હોય સમજી લો આ 10.5 છે તો નીચે સાઈડ કટ છે ત્યાં 11, 11.25 રાખી દેવાનું અને પછી આ જે માર્કિંગ આપણે કરેલા છે એ જ માર્કિંગ ઉપર આખા ડ્રેસને કટિંગ કરી લેવાનો.
આપણા આગળ અને પાછળ બંનેના ભાગ કટિંગ એક સાથે થઈ ગયા છે. તો પાછળના ભાગમાં આપણે 1.5 ઇંચ નીચે અહીંયાથી આમ ગોળાઈ આપી દેવાની. એટલે આ જે શોલ્ડરમાં અહીંયાથી સિલાઈ જશે આપણી ત્યાંથી બરાબર થવું જોઈએ. એટલે 1.5 ઇંચ સિલાઈ જશે એટલા માટે આપણે 1.5 ઇંચ પાછળના ભાગમાં આ ગળાથી કટિંગ કરી દેવાનું. અને આગળના ભાગમાં આર્મોલ કટિંગ કરવાનું આવશે. તો પાછળના ભાગમાં બધું કામ રેડી થઈ ગયું. હવે આગળના ભાગમાં પણ આર્મોલ કટિંગ કરવાનો છે. તો આમ તો ફ્રન્ટનું આપણે માપ લેતા હોઈએ છીએ, મેં માપ કેમ લેવું એમાં બતાવેલું છે. તો એનાથી 1/2 ઇંચ વધારે રાખી દેવાનું. આનો 11 ઇંચ ફ્રન્ટ છે, તો અહીંયા 12 રાખીએ છીએ આપણે. 6 ઇંચ રાખી અને અહીંયા 1.5 ઇંચ સિલાઈનું કપડું જાય એટલું માર્કિંગ દૂર કરી લેવાનું અને પછી આટલું ક્રોસ કરી લેવાનું. આનાથી આગળ જે ખોલા પડતા હોય અહીંયા આમ એ નહીં પડે બહુ વધારે. ઘણા લોકો બહુ ઓછો આર્મોલ આ કોલરવાળામાં ઉતારતા હોય, તો કોલરવાળામાં આવી રીતે થોડો આર્મોલ વધારે ઉતારવો પડે, એટલે આગળ જે ખોલા પડતા હોય એ નહીં પડે. તો આ આગળનો ભાગ થઈ ગયો. અને પછી આ જે માર્કિંગ આપણે કરેલા છે એને પાછળ બીજી સાઈડ પણ કરવા માટે અહીંયા કાતરના પોઈન્ટ લગાવી દેવાના, એટલે આ બીજી સાઈડ નિશાન થઈ જશે. અને એ જ માર્કિંગ પર આપણે સ્કેલથી માપ સીધી લાઈન દોરી દેવાની, જેથી કરીને આપણે જ્યારે સિલાઈ કરીએ આ ડ્રેસ ત્યારે આપણે ફરીથી માપ કરવું ના પડે. આ જ માર્કિંગ ઉપર આપણે ફિટિંગની સિલાઈ લગાવી દેવાની. તો આ આગળ અને પાછળના બંને ભાગ તૈયાર થઈ ગયા છે. હવે આના પરથી આપણે બાંય કેમ કટિંગ કરવી એ પણ જોઈ લઈએ. આમાં બાંયની લંબાઈ વધારે છે, લાંબી 14 ઇંચ જેવી. તો બાંયમાં અસ્તર નથી નાખવાનું, એટલા માટે સૌથી પહેલાં અસ્તર ઉપરથી જે મેન કાપડ છે એને કટિંગ કરી લેવાનું. અને આ મેન કાપડ બચશે એમાંથી પછી આપણે બાંય કટિંગ કરશું. તો પહેલાં આ જેટલું જોતું હોય એટલું પાથરી લેવાનું આગળના ભાગમાં, અને એના પ્રમાણે આ મેન કાપડ કટિંગ કરી દેવાનું, થોડું મોટું. સ્લીવ કટિંગ કરવા માટે પહેલાં આ કાપડને ડબલ કરી લેવાનું અને એને પાછી ફરી એક વખત આમ ડબલ ફોલ્ડ કરી દેવાનું, અને પછી આપણે આમાંથી સ્લીવ્સ કટિંગ કરશું. સૌથી પહેલાં અહીંયા નીચે જ્યાં પ્લેન કાપડ છે ત્યાં એક માર્કિંગ કરી લેવાનું. તો એ આટલું વળી જશે, અથવા પ્લેન ના હોય તો વાળવા માટે 1-1.5 ઇંચ રાખી દેવાનું. એના પછી અહીંયાથી આપણે સ્લીવ્સની લંબાઈ જોવાની. તો આમાં 14 ઇંચ લંબાઈ છે, તો 14 ઇંચ અહીંયા આવે છે, તો 14 ઇંચ પર એક માર્કિંગ કરી લેવાનું. અને 1.5 ઇંચ ઉપર સિલાઈનું છોડી અને ત્યાં એક માર્કિંગ કરી લેવાનું, અને પછી એક સીધી લાઈન કરી લેવાની. પછી આનો આર્મોલ 3 થી 3.5 ઇંચ નીચે ઉતારવાનો. જો વધારે ફિટિંગમાં જોતું હોય તો 3.5, એકદમ જ સ્કિન ફિટિંગ જોઈએ તો 4 ઇંચ નીચે ઉતારીએ તો પણ ચાલે. પણ આમાં મીડિયમ જોઈએ છે તો 3 થી 3.25, આમાં આપણે 3.25 ઇંચ નીચે ઉતારીએ છીએ અને એક માર્કિંગ કરી લેવાનું. પછી આનો આર્મોલ 16 ઇંચ છે, તો એનું અડધું આમાં પણ 8 ઇંચ અહીંયા આવવું જોઈએ. મિડલ પર 8 ઇંચ રાખી અને આમ ગોળાઈ ઓટોમેટિક આમાં આપી દેવાની. પછી આપણે છાતીના ભાગ પર 1.5 ઇંચ એક્સ્ટ્રા કપડું રાખેલું છે સિલાઈ માટે માર્જિનનું, તો અહીંયા પણ 1.5 ઇંચ રાખવાનું. આ એકદમ માપનું આવી ગયું. અને પછી અહીંયાથી બાંયની ગોળાઈ આપી દેવાની. અને આ નીચેની જે મોરી છે એનું પણ માપ કરી લેવાનું. તો એની મોરી 10 ઇંચ છે, તો એના અડધા કરી દેવાના 5 ઇંચ. અને અહીંયાથી 1.5 થી અહીંયા 1.25 ઇંચ સુધી એ વધારે માર્જિન રહેશે તો પણ ચાલશે. અને આ છાતી અહીંયા ઉપરનું આર્મોલથી આ નીચે મોરીનું માર્કિંગ બે મેં ભેગા કરી દેવાના. અહીંયા પણ જો ભેગા કરી દઈએ તો સિલાઈ કરતી વખતે આપણને સહેલું પડે. હવે આ માર્કિંગ ઉપર આપણે આ સ્લીવ્સને કટિંગ કરી લેવાની. હવે આટલી સ્લીવ્સ કટિંગ થઈ જાય એટલે અત્યારે આ બંને આપણા પાછળના ભાગ જ છે. હવે આગળના ભાગમાં સ્લીવ્સ લગાવવા માટે થોડું વધારે કટિંગ કરવું પડે. તો અહીંયાથી 1.5 ઇંચ છોડી અને અહીંયાથી આમ ગોળાઈ આપવાની. આમાં મતલબ થોડી વધારે ગોળાઈ અહીંયાથી અંદરથી ઉતારવાની. તો આ આગળનો ભાગ થઈ જશે. અને આ સાઈડ પાછળના ભાગમાં આ સ્લીવ્સ લાગશે અને આ આગળના ભાગમાં લાગશે. તો આ સ્લીવ્સનું કટિંગ પણ થઈ ગયું. તો આમ તો આપણા આખા ડ્રેસનું કટિંગ થઈ ગયું છે. હવે ખાલી કોલરનું કટિંગ કરવાનું બાકી છે. તો આ મારી પાસે એક કોલરનો ફર્મો છે. આ થોડું અહીંયાથી વધારે હતું, તૂટી ગયેલું છે. તો આ કટિંગ કેમ કરવું એ આપણે નેક્સ્ટ વિડીયોમાં જોશું, કેમ કે આ કટિંગ કરવાનું થોડું ડિટેલમાં સમજાવવું પડશે. અને બીજા બધામાં બ્લાઉઝમાં અને ડ્રેસમાં બધામાં આ ચાઇનીઝ કોલર કહેવાય, ચાઇનીઝ કોલર, સ્ટેન કોલર. તો આ બધામાં ઉપયોગી છે. તો આવી જ રીતે કટિંગ કરવાનું હોય છે બધામાં. તો જે કોલરવાળા હું વિડીયો બનાવીશ એના માટે આ એક સ્પેશિયલ અલગ જ બનાવી દઈશ કે આ કોલર કેવી રીતે કટિંગ કરવો. તો અત્યારે ખાલી આ જોઈ લો કે કોલર ઉપરથી ગળું કટિંગ કેમ કરવું.
કરવું. તો આ આગળનો ભાગ છે, આગળનું ગળું કટિંગ કરવાનું આપણે હજી બાકી છે. તો આગળના ગળાનું જેટલું માપ હોય, ધારો કે આમાં 7.5 ઇંચ છે તો 7.5 ઇંચ પર માર્કિંગ કરી લેવાનું અને અહીંયાથી આમ વી કટ આપવાનો છે. તો આ કોલરને આપણે 3 ઇંચ જેવો આપણે નીચે ઉતારવાનો. આ 3 થી 3.25 ઇંચ અહીંયા સુધી આ નીચે ઉતારેલો છે, તો 3.25 નીચે રાખી અને આની કોલરની જે ગોળાઈ હોય એ જ ગોળાઈ આમાં ગળામાં આપવાની, એટલે એકદમ પરફેક્ટ થાય. અને પછી અહીંયાથી આપણે વી શેપ આપી દેવાનો અને આ શેપમાં આગળના ભાગનું ગળું કટિંગ કરી દેવાનું. તો આ આપણા આખા ડ્રેસ કોલરવાળા, આ ચાઇનીઝ કોલરવાળા મતલબ સ્ટેન કોલરવાળા ડ્રેસનું કટિંગ થઈ ગયું છે. હવે નેક્સ્ટ વિડીયોમાં આપણે આ કોલર કટિંગ કેમ કરવો એ જોઈ લેશું અને એના પછીના વિડીયોમાં આ ડ્રેસનું આપણે સિલાઈ કેમ કરવી એ પણ જોઈ લેશું. તો આ વિડીયો તમને કેવો લાગ્યો એ અમને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. સારો લાગ્યો હોય તો લાઇક અને શેર જરૂર કરજો અને હજુ સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરેલી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. આ વિડીયોને જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.